નમસ્કાર મિત્રો, એમએસબી યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું। તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું બજાજ ફાઇનાન્સની અંદર તમે ઇન્સ્યોરન્સ છે એ તમે રદ કરવા માગો છો, એટલે કે તમારો ઇન્સ્યોરન્સ છે એ તમે ક્લોઝ કરવા માગો છો। તો એ ક્લોઝ કરવા માટે તમે ઓનલાઈન હવે પ્રોસેસ કરી શકો છો। તમારે ઘણી બધી ઝંઝટમાં જરૂર પડવાની જરૂર નથી કે કાગળિયા તમારે આપવા પડશે અને પછી તમારો ઇન્સ્યોરન્સ છે એ ક્લોઝ થશે। મિત્રો, એવી મુશ્કેલી તમારે જરૂરી પડશે નહીં। તો મિત્રો, તમે કોઈ પણ કાગળિયો આપ્યા વગર તમે ડાયરેક્ટ મોબાઈલ એપ્લિકેશનના ફીચરથી તમારો વીમો છે એ રદ કરી શકો છો। તો મિત્રો, એ તમારે કઈ રીતે કરવું એની સંપૂર્ણ વિગત જાણીશું। જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક શેર જરૂર કરજો, જેથી આવનારી તમામ વિગતો તમે સમયસર જાણી શકો। તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ। તો મિત્રો, બજાજ ફાઇનાન્સની અંદર તમારો ઇન્સ્યોરન્સ રદ કરવો છે તો તમારે મોબાઈલના માધ્યમથી તમે કઈ રીતે કરી શકો છો। મિત્રો, તમે જાણતા હશો કે બજાજ ફાઇનાન્સ ઇન્સ્યોરન્સ માટે એપ્લિકેશન જાહેર કરી છે। તો મિત્રો, એ એપ્લિકેશનના ફ્યુચરના માધ્યમથી તમારો ઇન્સ્યોરન્સ છે એ તમે રદ કરી શકો છો। તો મિત્રો, સૌથી પહેલાં તમારે મોબાઈલ એપ્લિકેશન ખોલી લેવાની છે। તો મિત્રો, એ ખૂબ જ સરસ છે કે તમે મોબાઈલ એપ્લિકેશન ખોલ્યા પછી તમારો જે નોંધાયેલ મોબાઈલ નંબર દાખલ કરવાનો છે અને તમારે સાઇન ઇન કરવાનું રહેશે। પછી તમારા મોબાઈલની અંદર ઓટીપી આવશે, એ તમારે સબમિટ કરવાનો છે। પછી તમારે ડાયરેક્ટ માય રિલેશન વિભાગની અંદર તમારે જવાનું રહેશે, જે પોલિસી તમારે પસંદ કરવાની છે। પછી તમારે આગળ ક્વિઝ એક્શન્સ વિભાગના અંતર્ગત જે કેન્સલ પોલિસી વિકલ્પ છે એ તમારે પસંદ કરવાનો છે। એ પસંદ કર્યા પછી તમારે આગળ જે તમને બતાવશે કે કેન્સલ યોર પોલિસી ઉપર ક્લિક કરવાનું રહેશે અને તમે લોકો બજાજ ફાઇનાન્સનો જે વીમો છે એક સાથે રદ કરી શકો છો। તો મિત્રો, ગ્રાહકોને કેન્દ્રીય અભિગમના ઉપયોગના સરળ ઓનલાઈન પ્લેટફોર્મથી તમે તમારો વીમો છે એ રદ કરી શકો છો। તો મિત્રો, આ રીતે જો તમે બજાજ ફાઇનાન્સનો જો વીમો લીધો હોય તો તમે બજાજ ફાઇનાન્સની એપ્લિકેશનમાંથી જ તમે તમારો વીમો છે એ રદ કરી શકો છો। તો મિત્રો, બજાજ ફાઇનાન્સ અંતર્ગત તમે ઇન્સ્યોરન્સ પોલિસી તમારે કઈ રીતે ક્લોઝ કરવી એ તમે તમારી બજાજ ફાઇનાન્સની એપ્લિકેશનમાંથી સરળ રીતે તમારો જે ઇન્સ્યોરન્સ પોલિસી છે એ કેન્સલ કરી શકો છો। તો આ તે આજની અગત્યની